જામનગર સહિત સૌરાષ્ટ્રનો દરિયા કિનારો અતિ સંવેદનશીલ ગણવામાં આવે છે, તેથી જામનગર સહિત ગુજરાતના તમામ દરિયાઈ વિસ્તારોમાં ઓપરેશન સાગર સુરક્ષા કવચ હાથ ધરવામાં આવ્યું છે. તો ઓપરેશન અંતર્ગત સુરક્ષા એજન્સીઓ કેટલી સતર્ક છે તેની જાણકારી મેળવવામાં આવશે, સાથે જ દરિયાઈ સુરક્ષાને વધુ મજબૂત બનાવવામાં આવશે. ઓપરેશનમાં મરીન પોલીસ દ્વારા તમામ બોટોનું ચેકિંગ કરવામાં આવશે, સાથે તમામ પ્રકારના ડોક્યુમેન્ટનું પણ ચેકિંગ કરાશે. આ સાગર સુરક્ષાના પેલા ઉપર અમે બધી બોટોને ચેક કરીએ છીએ જે અહીંયાથી જતી આવતી હોય છે, પછી જે અમુક ચેનલો છે એને અમે ચેક કરીએ છીએ, પ્લસ જે લેન્ડિંગ પોઈન્ટ હોય અથવા તો કોઈ નિર્જન જગ્યાઓ જે હોય છે ત્યાં જઈ અને અમારા મરીન કમાન્ડોને સાથે રાખી અને અમે લોકો આ બધી જગ્યાઓને ચેક કરીએ છીએ પેટ્રોલિંગ દ્વારા, કે કોઈ અજાણી બોટ અથવા તો અજાણી કોઈ વ્યક્તિ મળી આવે અથવા શંકાસ્પદ લાગે તો અમે એની પાસેથી આઈડી વગેરે જોઈ અને તપાસી અને ચેક કરીએ છીએ. આ બધું 5 થી 6 બોટો અમે ચેક કરી છે, જે અહીંયા લોકલ બેડી વિસ્તાર છે ત્યાંની મોસ્ટલી ત્યાંની જ બોટો મળી આવેલ છે. સચાણા સલાયા છે, આ બધા બધી જગ્યા કે જે અહીંયાનું મેરીટાઈમ બોર્ડમાં લાગે છે ત્યાંની બોટો અમે જોઈ છે, ચેક કરી છે. ગુજરાતનો સૌથી અતિ સંવેદનશીલ દરિયો ગણાતો હોય જામનગર જિલ્લાનો ગણાય છે. હાલ આ 26/11ની જે ઘટના ઘટી હતી એમાં પણ જે પાકિસ્તાનમાંથી જે આતંકવાદી આવ્યાથી આ માર્ગમાંથી ગયા હતા એના માટે પણ મહત્ત્વનો આ દરિયો અતિ સંવેદનશીલ ગણાય છે. મહત્ત્વની વસ્તુ એ છે, આ 2 દીથી સાગર સુરક્ષા કવચનું અત્યારે પેટ્રોલિંગ ચાલુ છે અને હાલ દરિયાના અંદર પણ પેટ્રોલિંગ મરીન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને તમામ બોટને ચેક કરવામાં આવે છે, તમામ કાગળિયા ચેક કરવામાં આવે છે, કોઈ અંદર સંવેદનશીલ વ્યક્તિ દેખાય તો એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલ અત્યારે આપણે એમ રોજી બંધાની બહાર ઊભા છે અને ત્યાં આપણે જોઈ શકો કેવી સુરક્ષા વ્યવસ્થા પોલીસની અહીં જો દેખાઈ રહી છે. તમામ વાહનોને ચેક કરવામાં અંદર જવામાં દેવામાં આવે છે અને એવી રીતે બહાર લેવામાં આવે છે. હરદીપસિંહ, ઇન્ડિયા ન્યૂઝ, જામનગર.